નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શૈલેષ હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે જોઈ છે ધોરણ 10 માં છે 7મો યુનિટ કચ્છ અને દેવિયાની યુનિટ આપણે કન્ટિન્યુ જોઈએ છે. હવે આપણે જે આ પેરેગ્રાફ સુધી આપણે પહોંચ્યા છીએ. કચ્છ છે એ શુક્રાચાર્યના આશ્રમમાં રહેવાની શરૂઆત કરે છે. જોઈએ છે પેરેગ્રાફ બરાબર વ્યવસ્થિત છે ધ્યાન રાખો. અહીંયા સુધી thus એટલે આ રીતે તો આથી કચ્છ began to live with શુક્રાચાર્ય. કચ્છ begin નું એટલે શું થાય? શરૂઆત કરે. એટલે આ રીતે કચ્છ છે શુક્રાચાર્ય સાથે રહેવાની શરૂઆત કરે. Because of his keen devotion, આ keen devotion નું meaning થાય ભક્તિ and good service એટલે કે સારી સેવા કે તેની ઉગ્ર ભક્તિ અને સારી સેવાથી he won the favor of શુક્રાચાર્ય. won એટલે જીત્યું, favor of શુક્રાચાર્ય એટલે તેને શુક્રાચાર્યનું મન જીતી લીધું. કારણ કે કચ્છ છે એ શુક્રાચાર્યની સારી એવી સેવા કરતો અને મન લગાવીને છે સેવા એટલે એનું મન જીતી લીધું હતું. કચ્છ was young, કચ્છ યુવાન હતો, handsome એટલે કે દેખાવડો હતો, and very intelligent અને બુદ્ધિશાળી હતો. and no wonder એટલે કે એમાં નવાઈ ન હતી. આનો મીનિંગ શું થાય? no wonder નો મીનિંગ શું થાય? એમાં કોઈ નવાઈ ન હતી. દેવયાની fell in love with him at first time. fell in love એટલે પ્રેમમાં પડવું. અને first time નો મીનિંગ શું થશે? પહેલી નજરમાં. એટલે એમાં કોઈ નવાઈ ન હતી કે દેવયાની જે પહેલી નજરમાં તેના પ્રેમમાં પડે. એટલે કચ્છ છે દેખાવડો હતો, સમજદાર હતો, બરાબર. but કચ્છ was a student, પરંતુ કચ્છ એક વિદ્યાર્થી હતો. and he could not respond. આ respond એટલે પ્રતિસાદ, રિસ્પોન્સ નું હોય. કારણ કે કચ્છને ખબર હતી કચ્છ એવું વિચારે છે હું એક સ્ટુડન્ટ છું. દિવ્યાની તેને મનોમન પ્રેમ કરતી પણ કચ્છ છે ઈ પ્રેમ કરતો એટલે એનો રિસ્પોન્ડ જ નહોતો. એટલે એ શું વેરી લવ વિથ એટ ફર્સ્ટ સાઇટ. but Kutch was student and he could not respond to her love. અને તેને તેના પ્રેમનો પ્રતિસાદ આપ્યો નહીં અથવા આપી શક્યો નહીં. all the same Kutch liked her એટલે કે કચ્છને પણ તેની ગમતી and consider આ consider તો એટલે ગણવું માન her as her friend અને તેને તે મિત્ર માનતો. he gathered flowers. gather તો એટલે ભેગું કરવું, એકઠું કરવું. flowers એટલે ફૂલો, તે ફૂલો એકઠા કરતો. and fruits એટલે કે ફળો for her અને તેની માટે તે ફૂલો અને ફળો ભેગા કરતો. and helped her in household duties. આ household duties નો મીનિંગ થશે ઘરકામ અને તેના ઘરકામમાં પણ તે મદદ કરતો. sometimes ક્યારેક, sometimes નો મીનિંગ શું થાય? ક્યારેક. they would wander. આ wander નથી, wander છે. wander એટલે ફરવા જવું અથવા ઘૂમવું. they would wander about the jungle. ક્યારેક તેઓ જંગલમાં ફરવા જતા. and at times અને તે સમયે તે sang તેઓ ગાતા and dance અને નાચતા together એટલે સાથે. અને એ સમયે તેઓ સાથે નાચતા અને ગાતા. એટલે કચ્છ છે એ રિસ્પોન્ડ નતો આપતો. દેવયાની છે એટલે મનોમન પ્રેમ કરતી. અને કચ્છ છે એ તો વિદ્યા શીખવા માટે આવ્યો, બરાબર. એને એનો હેતુ ખબર હતો કે એનો હેતુ શું છે, બરાબર. એનો હેતુ સિદ્ધ કર્યો. ચલો ફરી વખત પાછળ કરું છું. thus આથી કચ્છ began to live with શુક્રાચાર્ય. આથી કચ્છ છે શુક્રાચાર્ય સાથે રહેવા લાગ્યો. because of his keen devotion and good service. તેના ઉગ્ર ભક્તિભાવ અને સારી સેવાથી he won the favor of શુક્રાચાર્ય. તેને શુક્રાચાર્યનું મન જીતી લીધું. Kutch was young
કચ્છ યુવાન હતો, હેન્ડસમ અને દેખાવડો હતો, એન્ડ વેરી ઇન્ટેલિજન્ટ, બુદ્ધિશાળી હતો. And no wonder Devyani fell in love with him at first sight. અને એમાં કોઈ નવાઈ નથી કે દેવ્યાની જે પહેલી નજરમાં તેના પ્રેમમાં પડી. But Kutch was a student. પરંતુ કચ્છ એક વિદ્યાર્થી હતો. And he could not respond to her love. અને તે તેના પ્રેમનો પ્રતિસાદ આપી શક્યો નહીં. All the same, Kutch liked her. કચ્છને તેની ગમતી, consider her a friend. તેને એક મિત્ર માનતો. He gathered flowers and fruits for her. તે તેના માટે ફૂલો અને ફળો એકઠા કરતો. And helped her in her household duties. અને તેના ઘરકામમાં પણ મદદ કરતો. Sometimes they would wander about the jungles. ક્યારેક તેઓ જંગલમાં ફરવા જતા. And at times, અને તે સમયે they sang and danced together. તે સમયે તેઓ સાથે ગાતા અને નાચતા. અહીંયા પેરેગ્રાફ જે પૂરો થાય છે એના ઉપરથી છે પ્રશ્નો છે. 3 પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન છે કે how did Kutch win the favor of શુક્રાચાર્ય? કે કચ્છે જે શુક્રાચાર્યનું મન કેવી રીતે જીત્યું હતું? તો અહીંયા છે જો in devotion and good service. એટલે કે ઉગ્ર ભક્તિ ભાવ અને સારી સેવા છે. જવાબ શું હશે? તો આપણે લખી શકાય ને Kutch won. into won એટલે ડીટી જશે. won the favor of શુક્રાચાર્ય. શુક્રાચાર્ય with એની મદદથી તો in devotion, with in devotion and good service, and good service. Okay, now the question: which quality of Kutch attracted Devyani towards him? એ કઈ ગુણવત્તા છે તો કયા લક્ષણો છે દેવ્યાનીને તેના તરફ છે આકર્ષતા? કચ્છના કયા લક્ષણો? કચ્છ છે યુવાન હતો, હેન્ડસમ હતો અને બુદ્ધિશાળી. તો લખી શકાય કચ્છ વોઝ યંગ, પછી હેન્ડસમ and very intelligent અને ખૂબ બુદ્ધિશાળી હતો. So તેથી દેવ્યાની attract, બરાબર, દેવ્યાની attract. તો દેવ્યાની was attracted, દેવ્યાની attracted towards, તેના તરફ આકર્ષિત થતી. એના પછીનો પ્રશ્ન છે how did Kutch help Devyani? કચ્છ છે દેવ્યાની કેવી રીતે મદદ કરતો? તો અહીંયા છે મતલબ કે ફૂલો ભેગા કરતો, ફ્રૂટ્સ અને ઘરકામમાં મદદ કરતો. તો લખી શકાય Kutch gathered flowers. Kutch gathered flowers. કચ્છ ફૂલો ભેગા કરતો and fruits પછી શું છે and help her in her household, her in her household duties. એટલે ઘર કામમાં મદદ કરતો. તો આ રીતે કામ કરતો. તો અહીં છે આપણે લેક્ચર પૂરો કરીએ છીએ. પેરેગ્રાફ છે, પ્રશ્નો છે. ઓકે, અહીં સુધી રાખીએ.